ગાઈસ જો ખાલી અમારા ગામના 3 બંકા જો ખાલી પાણી ભરાઈ ગયું હોય કાન તો પાણી બધું બતાવી દઈએ હવે જો ખાલી ગાઈસ પાણી એટલું ભરાઈ ગયું એટલે માધેપરાની ખેરવા ગામની અંદરમાં બહુ વધારે પાણી ભરાઈ ગયું હ ચારે બાજુ જુઓ તો પાણી જ છે આ તળાવ ગોદી તો તોય પણ પાણી ફલતિંગા ભરાઈ ગયું હ તો જોઈએ કે આ બાજુમાં પાણી થઈ ગયું હ જવાના રસ્તા બંધ થઈ ગયા આ બાજુ મેં પાણી થઈ ગયું અને આ બાજુ તળાવ ઉભરાઈને હવે ગોમની બાજુ પાણી જાય હ એ જોઈ શકો ગાઈસ અને અમારા ગામનો ગુંડો શું પાણી ભરવાની ગુંડા ફૂલ માહોલ જેવો થયો માહોલ જોરદાર વરસાદ બારિશ આ તો માહોલના આજના વિસ્તારની અંદર બહુ ફૂલ ફાયરિંગનો વરસાદ છે સવારોનો ચાલુ છે આજે જે માણસો ઇકન જોઈ રહ્યા છે બધા ઘૂમી રહ્યા છે એ બધો માહોલ ઇકન પાણીનો જોઈ રહ્યા છે ના જયલા બે શબ્દ કહી દે જયેશભાઈ તે ચેક કરવા જાય છે અંદર પાણી में અંદર ઉતરી જાય છે જયેશભાઈ આ જો ગાઈસ અમે સાગર પાણી બધું ડૂબાઈ જાય બાઈક ને બાઈક ઘર ના થઈ જાય અરે પાણી ભર્યું છે અમે નીકળીએ છીએ પાણી જોવા માટે બિલકુલ તો ગાઈસ આ બાજુ તો ફૂલ પાણી અને આટલા તો કેનાલ તો દેખાતી જ નહીં પાણી એટલું ભરાઈ ગયું હતું આજ રાતે આવો વરસાદ પડશે તો અમારું માધેપરા કોઠીપુરા ડૂબાઈ જશે એવી સંભાવના અમને કાઢવા હેલિકોપ્ટર બોલાવવું પડશે હવે આ બાજુ જો ખાલી 2 બંકા આવી રહ્યા છે એટલે ગુંડા એ તો પાણી બહુ વધારે આ ગુંડાના પૈસા બધું પલળી ચૂક્યું હો અને ગાઈસ જો ખાલી પેલા ટ્યુબલાઇટ ને બુટલાઇટ પકડી હવે તો એટલું પાણી અમારા આમાં એટલું ભરાઈ ગયું તો ગાય ચિંતી આગળ જશે તો વધારે પાણી ભરાઈ ગયું અને આ બાજુ જુઓ ખાલી તળાવના લેવલ પાણી ભરાઈ ગયું ખેરવામાં તો માહોલ આખો અલગ જ થઈ ગયો ગાઈસ આ જુઓ ખાલી આ પાલના બાર બધું ડૂબાઈ ગયું આ હવે પાલ તૂટીને આ પાલ તૂટી તો અમારો માધેપરા ડૂબાઈ જશે તો ગાઈસ જે થવું એ થાય અમે ચેક કરી છે બધું અમારા ગુજરાતની વિસ્તારનો ખેરવાની અંદર તલાવ કહેવાય છે આ તલાવની અંદર અમારી અંદર આ સાઈડથી પેલી સાઈડથી પાણી ફૂલ ભરાઈ જાય છે ખાલી હતી જગ્યા અત્યારે ભરાઈ ગયો ફૂલ हम चारों दिशा में घेर चुके हैं चारे बाजू पानी हो गया है हमारा अरे भाई कौन का दूर ऊपर आई પાણીનો દરિયો મારો તોય જતો નહીં અરે જો અમારા ખેરવાના બંકા વાળા ડુમચી ખાવા આવી ગયા ये जल्दी डुंची का लिए पलटेगा जो गाइस हमारा गोमना छोकरा डुंची खावा मंडे पानी में घूमी रहे हैं हम बचाओ इसको बचाओ वो डूबने लगा है